તહેવાર એટલે અમારે બહુ મોટો તહેવાર કહેવાય વર્ષનો. કા સાતમ આઠમમાં બધાયમાં આપણો ભાગ ન હોય, બધાયનો હક હોય, બધાયનું કાઢવું પડે. હા, આપણે હિંમત કરીને ઊભું થઈ જાવ એટલે છોકરું રાજી થઈ જાય. એને આહા હાઈતમ આવી બા આપણે. અને દીકરીઓ ગમે એવી હોય એ ભાગશાળી જ હોય. ટાઈમ થયો છે 8:30 જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા પર સ્માઈલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો બ્લોગની શરૂઆત કરીએ. તો દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરમાં વાસી અંજવારી નીકળી ગઈ છે. હું નાઈને થઈ ગઈ છું રેડી, પણ આમ તૈયાર નથી, રેગ્યુલરમાં તો રેડી થઈ ગઈ છું, બરાબર ને? તો મારે જવું છે એ બાવાજીના ઘરે થાળી દેવા. અમારે સાતમ આઠમનો તહેવાર એટલે બહુ મોટો તહેવાર કહેવાય ને અમારા ઘર પરિવારમાંથી કોઈ ગુજરી ગયું હોય તો એના નામની થાળી નીકળે આજે. તો મારા સસરા નામની મેં થાળી કાઢી છે. તો જેટલી વસ્તુ બનાવી હોય એ બધી થાળીમાં લઈ અને અહીંયા બાવાજીનું ઘર હોય કે બ્રાહ્મણનું ઘર હોય ત્યાં દેવા જવાની, પછી ચા પાણી નાસ્તો કરવાનો. આ સાતમ અમારે રહેવાની ન હોય તો કંઈક આવી રીતના અમારા સાતમ આઠમનો તહેવાર ઉજવાય. પછી તો તમે જેટલું દો એટલું ઓછું, બરાબર ને? અમારે વારવા આવે, શેરી વારવા આવે, રૂખી એને દેવાનું હોય, કચરો લેવા આવે તેને દેવાનું હોય, તો એને સવારમાં બધાને આપી દીધું. અને દક્ષિણા રૂપે તમારે જે મૂકવું હોય એમાં મૂકી શકો. તો હાલો હું ધારા બે જાય. તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તારા દીદીને હજી નાઈ કરવાનું બાકી છે. ઉઠીને સીધી ખબર પડી ને કે હું જાઉં છું, તો કે મારે બી આવું, જલ્દી બ્રશ કરી લીધું અને હું હજી તૈયાર નથી થઈ. અત્યારે બસ નાઈને ખાલી રેગ્યુલરનો ડ્રેસ પહેરી લીધો, કેમ કે હજી ઘરના કામ બધા બાકી છે. પછી નિરાતે આરામથી તૈયાર થાવું અને ઘરના બાકીના કામ કરશું. અને જો મેં કીધું હતું ને કે મારી મહેંદીનો કલર કેવો આવી જાય, એકદમ કાળો. તો આ ધારાની મહેંદી, મારી મહેંદી. તો હારું હાલો, અને તમને બધાને મારા પૂરા પરિવાર તરફથી જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. તો હાલો મળીએ થોડીક વાર રહીને. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને હા, મને કમેન્ટમાં કહેવાનું ના ભૂલતા કે તમારે સાતમ આઠમનો તહેવાર કેવી રીતે ઉજવાય છે અને તમે કઈ રીતે ઉજવો છો. તો અમારે તો આ રીતે સાતમ આઠમનો તહેવાર ઉજવાય. અને અમારે આ તહેવાર એટલે અમારે બહુ મોટો તહેવાર કહેવાય વર્ષનો. કા સાતમ આઠમ 5-6 દિવસની રજા હોય, બધાને રજા પડે, ફરવા જાય, ખાય પીએ, હરે ફરે. એટલે અમારા માટે તો આ તહેવાર બહુ મોટો કહેવાય. તો હાલો વાતો અત્યારે મને નથી કરવી, કેમ કે હજી ઘણા કામ છે. તો હું થાળી દઈએ, હું પછી મળીએ. હાલ બે હાલે. આય ખોલ ખોલ, આ વચ્ચેની ઠેસી ખોલ. હા ખુલશે. એ હું છું. હાલ. આહા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તો જો આ છે અમારે બાવાજીનું ઘર, તો આ છે માતામાં. તો અહીંયા દર વર્ષે જો હું થાળી દેવા આવું તો હાલો થાળી દઈ દીધી. તારા બેન? હા, દક્ષિણાઈ દેવી પડે. કા તારે? સારું હાલો. તો જય શ્રી કૃષ્ણ. હાલો તારા બેન. અરે આમાં વરામાં એકવાર તમારે ત્યાં આવાય, બાજુમાં રહીએ ને તો એ ન થવાતું. અત્યારે ટાઈમ ન હોય અને કામ એટલા હોય ને એમાં રહી જાય. સારું હાલો. ના હજી ગીતાબેન તો હા ક્યાંય ન પહોંચાય. હાલો, કોણ ઘરે પેલા પહોંચે? હે તારા જો આટલું ઘર છેટું છે માતામાનું. જો આ આવી ગયું અમારું ઘર, નાકું વરો એટલે આવી ગયું. પહેલાં અહીંયા બ્રાહ્મણ રહેતા તો અહીંયા થાળી દેવા જતી. હવે એ લોકો વયા ગયા બહાર, તો પછી બાવાજીનું ઘર હોય, બ્રાહ્મણનું ઘર હોય હાલે. કેમ કે આપણે બધું જેટલું આપણે બનાવીએ કામીએ એમાં બધામાં આપણો ભાગ ન હોય, બધાયનો હક હોય, બધાયનું કાઢવું પડે. સારું, જો ગાય હતી એટલે તારા બેન ઊભા રહી ગયા. હાલ હાલ, એ કંઈ ન કરે. હાલ મમ્મી, હાલ હાલ ડેલી ખોલ. હાલ ખોલ.
જો મેં રાતના છે ને કપડાં ધોઈને સ્ટેન્ડમાં સુકાવી દીધા હતા કેમ કે આજે કપડાં ન ધોવાય એટલે 12 વાગે કાલે હું સૂતી હતી આ બધાય કામ પતાવીને તો હાલો હવે ચા પાણી નાસ્તો બનાવીએ ને પછી મળીએ અમે આવ્યા ચા પાણી બનાવ્યા કે નહીં એ શું ચા પાણી આ ગાય ઊભી હતી ને કૂતરા હતા થાંભલામાં ચોટીને ઊભી હતી ફ્રેન્ડ ટાઈમ થયો છે 10:05 અને ધારા 9 થઈ ગઈ છે તૈયાર ને પોતે હાથે માથું મોઢું કર્યું જો તૈયાર થઈને હવે કરવો છે ચાંદલો જઈ લ્યો રિંગ પહેરીને વાળ ઓયરા વાહ ધારા કેવી લાગે એ કમેન્ટમાં જરૂરથી કહેજો હવે અમારે એવું લાગે કે 7મ 8મ આવ્યા કા અમારે ધારા તૈયાર થઈ જાય ને એટલે રેડી શું કરવું શું કરવું ચાંદલો કરવો અને જો અહીંયા 7મ 8મ કેવી આખું નથી ખુલતી નીંદર જ આવે આ 2 દિવસ છે નીંદર જ કરશે બહાર જવાની તો નાની વાત રહી ક્યારના વિચાર કરીએ કે હાલો ક્યાંક બહાર જાય પણ છે ને અત્યારે એવું છે કે બધાય ઘરમાં બીમાર છે જયેશબેન ઘરમાં બીમાર છે ને અમારે ઘરે હું બીમાર છું એટલે હિંમત નથી થતી જવાની કે આ તહેવાર જેવું લાગતું નથી કા આમ સુસ્તી જ ચડે હા સાહેબને આળસ આવે લો ધારા હાટું થઈને આળસ ઉડાડો અને હિંમત કરીને ઊભા થાવ ધારા એ બિચારી કેવી અરખાણી તમે અગાઉથી 2-4 દી અગાઉ કીધું હોય કે 7મ 8મ હું તમને ફરવા લઈ જઈ તો એ જો તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગઈ ને હવે એ સાહેબને આળસ આવે એમ થોડું હાલે આપણે હિંમત કરીને ઊભું થઈ જાવ એટલે છોકરું રાજી થઈ જાય એને એ 8 દીની રજા પડી તો પછી શું કરવાનું હાલો જોઈએ ક્યાંય જઈએ કે નહીં જાઉં તો તમારે એને શેર કરવું પણ અત્યારે તો જો સાહેબના હાલ હવાલ થોડાક બદલીએ કેમ કે ક્યાર ના એ સોફામાં આડા પડ્યા હતા છાપું છે ને માથા ઉપર આમ મોઢે રાખી મૂકતા એટલે એમ થાય કે છાપું વાંચું એમ બચાય કરતા આજ તો રસોઈ નથી કરવાની કપડાં નથી ધોવાના કામ થઈ ગયા બધાય તો ક્યારની હું આટા ટેલા કરતી હતી સાહેબ જો મસ્ત આરામથી ઉતા હતા કા જો પોતે આળસ ખાય ને બીજાને આળસ ચડાવે તારા પપ્પાને કે કપડાં બદલાવે ધારા કેવી જો ફટાફટ તૈયાર થઈ ગઈ તમારા કરતા ધારા ડાય મસ્ત જો તૈયાર થઈ ગઈ અને બાઈ જો ઇન્ડોર હિંચકે છે તો હું બાબે અહીંયા ઇન્ડોર જ બેઠા હતા હાલો હતા ત્યાં પાછા થઈને કે બિરાજમાન થઈ જાય કાબા આજ બીજું તો કંઈ કામ છે નહીં આ હું બેન ઇન્ડોર હિંચકવાનું છે ને મને છે ને કપડાં બદલાવાની આળસ થાય એમ થાય કે હું પહેરું સાડી પહેરું કે ડ્રેસ પહેરું તમારે તો હાલે ગઈ જમાનાને તમારે તો નવી જાડી ક્યાંય જવું નથી ને હું બદલાવીને એમ થાય ઘેર ને ઘેર હોય મેં તો જો કાનમાંથી કાલ રાતના બુટી કાઢી નાખી હતી કાન કેવો દુખતો હતો એટલે સોય દોરો પહેરું બુટી પહેરી ને એ કાન કચકચી ગયો દુખે કેવો તો હવે અત્યારે માગે હાલો સોય દોરો પહેરલો આમથી બધું પહેરીને રખડતી હોય ને તહેવાર આવ્યો તો અનવી ઓખેડી રખડું તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને તારા બેન તો મસ્તીમાં મશગુલ તારા ખુશમ ખુશ તારા મહેંદીનો કલર ક્યાં હા મસ્ત કલર આવ્યો જો બેન મને તો બહુ જ કલર આવે એ તો મેં તને કીધું હતું તોય મસ્ત આવી ધારે મહેંદી તે કલાક રાખી હતી તોય સરસ કહેવાય આજ વખતે ધારાએ મહેંદી રેવા દીધી નહીતર તો ભૂસી જ નાખે કા ગમે જ નહીં એટલે તો હું છે ને ધારાને રાતના મહેંદી ન કરતો દિવસના જ કરી દઉં અને વાહ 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 આહા હાઈતમ આવી બા આપણે આમ તો જોઉં તમારો દીકરો તૈયાર થઈ ગયા વારે વાહ તમારા દીકરા કા હાઈતમ આવી હવે આવી અત્યાર લગી ક્યાં હતા અમારે શું હવે તમે ધારા બે તૈયાર થઈ ગયા એટલે થઈ ગયું હાઈતમ હા તો નહીં તો અમે જો એવા નથી પહેર્યા અમે જો આમ જો અમે કેવા પહેર્યા બાઈએ મસ્ત સાડી પહેરી મારો ડ્રેસ એ કઈ હાવ જૂનો નથી નવો જ લાગે હો હું તો નાઇટ ડ્રેસમાં હતો નહીં તમે તો નાઇટ ડ્રેસમાં હતા લેંઘો ને બનિયાન પહેર્યું હવે તો હું જાવ ને સારા કપડા પહેરીને હા હવે હું જાવ જોઈ લો કેવા છે સારું હાલો બપોર તો થઈ ગયા હમણાં બપોરા કરવાનો ટાઈમ થઈ જાય આજ તો રાંધવું નથી કઈ કામ નથી દે મસ્ત સારું હવે ઈંડોરે ઝૂલીએ વાતો કરીએ ને હડપ થાય ને હિંમત થાય તો માથું મોટું કરશું ને કપડા બદલાવશું નહીતર હરી હદ બરાબર ને અડધી હાઈતમ વહી ગઈ ને અડધી વહી જાય હા હાલો ધારાને જવું છે મામાને ઘેર હાઈતમ કરવા તો ફોન કરીને પૂછી લઈએ કે ઘેરે છો એમ તો ઘેરે જઈશ ક્યાં જાય વી માલ ઢોર ને મૂકીને કા એને તો હાઈતમ ઘેર જ હોય તો ધારા એને મામાને ઘેર હાઈતમ કરવા જાય પછી હું ને તાર પપ્પા બહાર બધા વહી જાઉં ફરવા તારને ખાવું ને હાલો તો મળ્યા થોડીક વાર રહીને હે
હાલો ટાઈમ થયો છે 11 વાગ્યાનો અને ધારા જોવે છે કાર્ટૂન અને સાહેબ ને બાન બધાય બહાર બેઠા છે અત્યારે. જો તમને બતાવું કેવી મહેફિલ જામી છે. જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું કે હાઈતમ ઘરે બેઠા ને? જોઈ લ્યો કેવા બધા એ મહેફિલ જમાવીને બેઠા. જયેશભાઈ કેમ ગયા? બજારમાં ખરીદી કરી. સારું હાલો જયેશભાઈ આવે પછી મળીએ. અને જોઈ લ્યો કેવા બેનભાઈ બે તૈયાર થઈને બેઠા. કેને જવું? હા તો કરો. હા હું બે નારાયણ નારાયણ. હા જો દાદા આવ્યા. આ સત્સંગ હાલે જો દાંત કાઢે એ કે ચાલે અત્યારે કે બાર બપોરે શ્રીમદ નારાયણ કરવા વર્ગી છે ને. જો ગાંડાનું ગામ હોય પણ અમારું ગામ છે. આગળ જયેશભાઈ આવે ને પછી મળાવું ને પછી હું તમને એક વાત કહી. હું ને જયેશભાઈ બેય બીમાર છે. અમે બેય બેનભાઈ બે કાલના છે ને મૂંદ પડ્યા આવ્યા. એ તમારી જ બેનભાઈ બેની નજર લાગી, તમારી ને સાહેબ ની બેય ની. કઈ છીએ નહીં અમારી વાત. તમે ફરવા આવત પણ તમે રહી ગયા. કા એવા પાપ ક્યાંથી? અમે તમને ફરવા લઈ જતા હતા કે લઈ જા. હું આ તમે મારી હાહુ છો કે એના હાહુ છો એની પર થઈ ગયા. એને ઓટે બેઠા એટલે એના જોઈ લ્યો કેવી પાલટી ફરી ગઈ. હા બાપા તું મોટી, તારી હાહુ પેલા મારી પછી બીજું. આ જોજી હાહુ માં બાધા બાધી થાય. હા એટલે હા અમે બોલીએ હો, બાંધતા નથી. અમારો અવાજ જ એવો છે. તમે એમ ન કેતા કે હું ગીતાબેન બે બાંધીએ. હજી તો મને ગળામાં તકલીફ છે ને મારથી બોલાતું નથી. હા નહીતર તો મારો અવાજ એટલો જ છે. દેખાડો હોય અમારા આજુબાજુ શેરીમાં વિચાર કરે કે આ બાંધે કે હું, પણ અમારો અવાજ જ એવો છે. હાલ આગળ જયેશભાઈ આવે ને પછી મળીએ. સાહેબને ફોન તો જો અમારે જ આવી. નૈનાબેન જય શ્રી કૃષ્ણ. જો કેમ બાકી મારે એકને જ હાઈતમ નથી આવી. તમે બે તો મેચિંગ કર્યું એલી પિંક જોયું ને અમારા પાડોશમાં હાઈતમ આવી. મારે નથી આવી હાઈતમ. નહીં મને આજ આળસ આવે, નથી મજા આવતી. જોઈ લ્યો તો જયેશભાઈ આવી ગયા. જયેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બે જો તમે નહોતા ને તો મને કેવા તતડાવતા હતા. તમારા ભાઈ ને ગીતાબેન ઈ કે તમે બે ઈ કે બહુ ઈ કે હરખાણ હતા ને ફરવા જવું કે લે રહ્યા ઈ કે ઉભો એટલે ઈ કે બે બીમાર પડ્યા કે એટલે અમે ઈ તૈયાર થઈને બેઠા. આપણે બેન ભાઈ જો આમ જો કઈ હરખ નતો રાખ્યો. અમે લઈ જતા હતા. જો અમે તમે હરખાણ હતા ગભરાવ જવા. કેદી જવાનું તમે? શનિવારે જવાનું. તો શનિવારે તો આ બધું મને મોરથી અગાઉ ઓલું કરો માં પાછી આ ગીતાબેન કે હરખાણી હતી તો રહી હાલ્યો તો ઈ જ કહો. મારે તો જાવું જ બસ ભલે કે કેન્સલ થાય. આમ બસ માં જાય કેન્સલ થઈ તો એને ના પાડી. અરે ના નથી પાડી. આ શનિ રવિ ને કીધું. આથી તો આ શનિ રવિ તો અમારું તો નામ લખેલું છે. કેન્સલ કરશો તો હું તમને શેરીમ કરવાનું. એટલે એને નથી કરી. એને પેસેન્જર ઘટે ગયા ને એટલે મળી ગયા હમોડિયારાના. આજે એને એમ જ એને કેન્સલ નથી કર્યો. આ શનિ રવિ ને રાખ. આજે આ શનિ રવિ તો હું આવવાની છું. ઓય તો લે મારે માતાજી દર્શન કરવા કબરાવાળી અમાર તો પૈસાની સાથે નહોતું જાવ પણ રવિ કે મારે આવું છે કે શનિ રવિ મારે તો આવું જ છે. ટાઈમ થયો મહેફિલ હજી તો અમારી જામેલી હતી ને ત્યાં મહેમાન આવી ગયા. જય શ્રી કૃષ્ણ માસી, જય શ્રી કૃષ્ણ. અરે તમે આટલું બધી પેટી ભરીને લઈ આવ્યા. મારે આટલું નહોતું ખાવું. અરે બાપા આ એટલું ખાઈને ક્યાં જાય ક્યાં આયા જ રેવી. અરે મારી માસી જો પેટી ભરીને મીઠાઈ લઈ આવ્યા કે મારી છોકરી હાટો લઈ આવું ને કા કપડા લઈ આવ્યા તો રોકાવાના. હા આમ જોઉં તો કેમ ગયા બાય તૈયાર થઈને આવી ગયા. જોઈ લે હું જ એક આમ નામ રખડું. મારે જ હાઈતમ ન થઈ ગયા. હા તો હું એની જ રાહ જોઉં. જો આના મોઢે જો કે તમે આ અઠવાડિયું કપડા લઈ આવ્યા. જો ઠેલો ભરીને આવ્યા. મારા માસા આવે અઠવાડિયું રોકાવાના છે. જો એમ કીધું ને કે મારે ઘેર જાવું ને મારે દહીણા ખોટી થાય ને એટલે વારો છે. સાચી વાત ને? મારે એક જ હાઈતમ ન થાય. હવે મારે એમ થાય કે હાઈતમ હવે કરવી જોઈએ કે
સારું હાલો પાણી ભરી. તમે તો 5 દી રોકાવા આવ્યા હતા ને ક્યાં ગયા? જઈ લ્યો બહુ કહેતા હતા ના લ્યો તો સાહેબ તમને કહું આ 5 દી રોકાવાનું કહેતા હતા ને ક્યાં ગયા માસા? ઉભા લ્યો તો આ 5 દી 5 કલાકે નો થઈ કા 5 દી નો તમે કહો આનાથી માન કેવું હોય? માન વગરનું માણસ ખાવાનું નથી પૂછતા, આ જો મારી બેને નથી બોલ જમવાનું નથી પૂછતા, ખાવાનું નથી પૂછતા. એ પણ હું ભલે ને જૂના લુગડા હોય હું નવા મારે પહેરું તો જમવાનું તો પૂછે ને, હાલો આપણે નથી આવતા હોય જ પૂછ્યું હો માતા. હા ચા પાણી પાયા હવે તો બીજું તો આવતા હોય જ પૂછ્યું જમીન જાજો. હા આપ બોલ જાવ છે હાલો પરબ બાજુ ફરવા આવું હોય તો હાલો. નહીં અમારે મારે જે હાઈટમ ન થાય ગઈ જો મારી બેને કે જૂના લુગડામાં રોકો હવે મારી હાઈટમ આવી હાલો બધી હાઈટમ થઈ ગઈ ને પરબ ને હટાદાર ને જઈએ. જેવું સારું તડકો માથે લીધો 12:30 વાગે તડકા હાલ આવજો. હાલો આવજો હાલો ટાઈમ થયો છે 1 વાગ્યાનો મહેમાન વયા ગયા છે ને અમે બેસી ગયા છે બપોરા કરવા તો આવી જાવ બધાય બપોરા કરવા તો બપોરામાં છે ચણા પૂરી મેસૂબ લસણવાળી ચટણી ફાફડી ગાંઠિયા મીઠી પૂરી ને અથાણું ચા દહીં કાદરા ખાખરા ને જીરા પૂરી ને બધું જો અહીં ડબરા લીધા છે જેને જી ખાવું હોય તીખા ગાંઠિયા ને બધું તો આજ તો ટાઢી આઈટમ છે તો આવું જ છે ખાવાનું એક ટાઈમ છે અને આઈવરી હતી 4-5 દિવસ થયા કાબા તો હાલો હવે ફટાફટ જમી લઈએ ને પછી મળીએ. હાલો વાગ્યા છે 2:30. ધારાબેન કરે છે પાલીશ. રિક્ષા આવી ગઈ છે. હું આવી ગયું? રિક્ષા રિક્ષા આવી ગઈ. સીધ જાઓ. આજો સીધ જવું. ફરવા જાઉં. આજો મારું દાંત તૂટી ગયું. હા જો એક નવા સમાચાર ગુડ ન્યૂઝ આપું તમને બેડ ને ગુડ બે ભેગી જીભ લઈ ન્યૂઝ છે. લેજે. જીભ અંદર લઈ એની લેજો. પાછળ 2 દાંત આવ્યા એના. ધારાને પેલા 2 દાંત આવી ગયા પાછળના ને પછી આગળનો દાંત અત્યારે હલવા માંડ્યો તો હલે છે તો ધારા તો 10 મિનિટ ત્યાં રોતી હતી માંડ પોગલાવી હજી ધારાને 6 વર્ષ પૂરા નથી થયા ને ધારાના દાંત પડવા માંડ્યા અને પાછળ અડધા દાંત આવી ગયા એટલે ધારાને છે ને મને એમ છે ડબલ 32 થાય કા ડબલ દાંત તો એમ બા એમ કે ભાગસાડી હોય ને એને ડબલ દાંત આવે તો ધારા આમથી લકી જ છે અમારા માટે તો કા અને દીકરી ગમે એવી હોય એ ભાગસાડી જ હોય હા, ભાગ લઈને દીકરી જાય. માતા એના ભાગ લઈને જ આવે ને ત્યારે તો હાલો અત્યારે હવે મારી સાતમની શરૂઆત થઈ છે તો અત્યારે સવારની વાત હતી તો અત્યારે હું તૈયાર થઈ છું ધારાને જો અત્યારે ને પોલીસ કરી દઉં કેમ કે હું વસ્તુ બધું ધારાને કરવી જોઈએ કા બાકી સાંભળો પેલા આઈ બાકી સાંભળો હું મારવાનું કંઈક ચોટલો વાળો કંઈક પોણી વાળો કંઈક અંબુડો હથો લેવાય મોટા વાટર ખાય એવું નોકરું ખાય હા હા ભાઈ કે અંગૂરો જ ન ભરે એટલે આજ મેં છે ને બાનું માન રાખ્યું કેમ કે હાહુમાં છે ને કહીએ કે એનું કયું કરવું જોઈએ અને આ મેં કુર્તી આજે પહેલી વખત જ પહેરી તો કેવી લાગે ને ઈ પણ મને કમેન્ટમાં કહેજો તો હાલો અમારી રામ પ્યારી આવી ગઈ છે તો અમારે જવું છે બહાર ક્યાં જવું એ નક્કી નથી હવે અમે બહાર નીકળ્યા પછી જ નક્કી કરીએ તો આ હતો અમારો આજનો વિડીયો તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો જય ભોલેનાથ અને આપણે નવા બ્લોગની શરૂઆત કરશું અમે જ્યાં જાવું ને ત્યાંથી એટલે એ તમને બતાવીશ તમારી એને શેર કરીશ કે અમે ક્યાં ફરવા જઈએ એટલે અમે તડકો લીધો છે માથે ધોમ તડકાના નીકળીએ છીએ એટલે 2:15 વાગ્યા નીકળશું તો 2:30 વાગી જાય અને અહીંયા જો થોડો ઘણો નાસ્તો લઈ લીધો છે કા અને અમારી રામપ્યારી આવી ગઈ છે તો હાલો હવે નીકળીએ તો બસ આવી જ રીતના જોડાયેલા રહેજો અને કાલનો બ્લોગ બહુ મસ્ત આવશે જોવાની તમને મજા આવશે આવજો બાય જય ભોલેનાથ જય ભોલેનાથ બા જય ભોલેનાથ જય ભોલેનાથ હાલો જાય હાલો જાય